હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં રસોઈ હાઉસમાં। તો આજે આપણે બનાવવાના છે ચોરાફળી સાથે ખાવાની ચટણી। તો ચટણી કેવી રીતે બનાવાય છે તે આપણે જોઈ લઈએ। તો એના માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધો છે અને એમાં 2 ચમચી બેસન લઈ લીધું છે। આ 2 ચમચી બેસનની અંદર થોડું પાણી લઈને આપણે એની ઘટ પેસ્ટ તૈયાર કરીશું। અને મેં અહીંયા આગળ વિસ્કરની મદદથી એક પેસ્ટ રેડી કરી છે। એની અંદર થોડું પાણી નાખીને મેં આ પેસ્ટને તૈયાર કરી લીધી છે। એક સામટું પાણી નથી નાખી દેવાનું। હવે આ પેસ્ટને બરોબર હલાવીને મેં એક ઘટ પેસ્ટ તૈયાર કરી લીધી છે। આ તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એનાથી પેસ્ટ કરતાં 4 ગણું પાણી આપણે એમાં રેડીશું। મેં આની અંદર 2 કપ પાણીનો ઉપયોગ કર્યો છે। હવે આપણે આ પાણી નાખીને એને બરોબર હલાવી લઈને એક ગોળ તૈયાર કરી લઈશું। અને આ ગોળ તૈયાર થઈ ગયા પછી એની અંદર આપણે ચપટી હળદર નાખી દઈશું અને હળદર નાખીને પણ એને બરોબર મિક્સ કરી લઈશું। હળદર થોડી ઓછી લાગી તો મેં થોડી વધારે નાખી હતી અને ફરી બરોબર મેં એને મિક્સ કરી લીધું છે। હવે મેં અહીંયા આગળ 1 વાટકી ફુદીનો લીધો છે, 1 વાટકી ધાણા લીધા છે અને 3 થી 4 લીલા મરચાં અને 1 આદુનો ટુકડો લીધો છે। અહીંયા આગળ તમારે ધાણા અને ફુદીનાનું પ્રમાણ સરખું રાખવાનું છે અને અહીંયા આગળ મરચાં તમે તમારી તીખાશ પ્રમાણે રાખી શકો છો। હવે આ બધી જ વસ્તુને હું એક મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લઈશ। આ મેં ફુદીનો નાખી દીધો અને આ આદુ અને મરચાં નાખી દીધા છે અને 4 થી 5 જેટલા મેં અહીંયા આગળ લીંબુના ફૂલ લીધે છે। એનાથી ખટાશ આવશે એટલે લીંબુના ફૂલ વાપર્યા છે મેં। તમે ચાહો તો દહીં કે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો। સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખ્યું છે અને આ બધી વસ્તુને હું ગ્રાઇન્ડ કરી લઈશ। આ તમે જોઈ શકો છો કે પેસ્ટ બનીને આપણી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે જે બનાવેલો ગોળ હતો બેસનનો એની અંદર આ ચટણી આપણે બધી જ નાખી દઈશું અને એને બરોબર બેસનના ગોળ અને આ ચટણી બેવને બરોબર મિક્સ કરી લઈશું। બરોબર રીતે આપણે આ હલાવી નાખ્યું છે। હવે એક કઢાઈ લઈશું નાની અને એની અંદર આપણે આ જે ગોળ તૈયાર કરેલો છે એ આ બધું નાખી દઈશું અને એને ઉકાળવાનું નથી વધારે। અને છેલ્લે આ સંચર પાવડર મેં લીધો છે એ આપણે એની અંદર અડધી ચમચી સંચર પાવડર નાખીશું અને સંચર પાવડર નાખ્યા પછી આપણે એને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે બરોબર ગરમ કરી લઈશું। આ તમે જોઈ શકો છો કે ચટણી ધીમે ધીમે ઘટ થતી જાય છે અને આ ચટણી બનીને તૈયાર છે। તમે જોઈ શકો છો કે કેટલી જાડી અને સરસ બિલકુલ બહાર બજાર જેવી ચટણી તૈયાર થઈ છે। તો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરી દો અને મારા ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા।